જય સ્વામિનારાયણ। હું સુનિતાબેન સુરતથી મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે મહાશિવરાત્રિનો શક્કરિયાનો શીરો બનાવીશું। અહીં અમે 500 ગ્રામ શક્કરિયા લીધેલા છે। શક્કરિયા બાફવા માટે મેં સ્ટીમ પહેલાં ગરમ કરવા મૂકી દીધેલું હતું। હવે તેના ઉપર આવી રીતે કોટનનું કપડું પાથરીને તેમાં આપણે શક્કરિયા એડ કરીશું। શક્કરિયા આપણા ગોઠવાઈ જાય પછી આપણે તેની ઉપર આવી રીતે કપડું ઢાંકીને પછી તેને ઢાંકણ બંધ કરીને આપણે 15 મિનિટ શક્કરિયાને સ્ટીમ થવા દઈશું। પંદર મિનિટ થઈ ગઈ છે। હવે આપણે શક્કરિયાને ચેક કરી લઈશું। જુઓ આપણા શક્કરિયા બફાઈ ગયા છે। હવે આપણે તેને બહાર કાઢી લઈશું। અહીંયા મેં 2 મોટા ચમચા હુંફાળું દૂધ લીધેલું છે। તેમાં 1 ચપટી કેસર નાખીને તેને 10 મિનિટ રેસ્ટ કરવા દઈશું। હવે આપણે શક્કરિયાને આવી રીતે છાલ ઉતારી લઈશું। પછી તેને નાના નાના પીસ કરીને આપણે તેને છૂંદી લઈશું। ગેસ શરૂ કરીને તવલું ગરમ કરવા મૂકશું। તેમાં આપણે 2 મોટા ચમચા ઘી એડ કરશું। ઘી ગરમ થાય પછી તેમાં આપણે સૂંધેલા શક્કરિયા નાખીશું। હવે આ શક્કરિયાને આપણે ઘીમાં ધીમા તાપ ઉપર રાખીને શેકી લઈશું। હવે આપણો શક્કરિયાનું શીરું શેકાઈ ગયું છે। હવે તેમાં આપણે કેસરવાળું દૂધ એડ કરીશું। હવે તેમાં 2 મોટા ચમચા ખાંડ, અડધી ચમચી ઇલાયચી પાવડર અને થોડાક ડ્રાયફ્રૂટ એડ કરીને તેને બરાબર મિક્સ કરી દઈશું। હવે તેમાં કિસમિસ અને 1 ચમચી ઘી એડ કરીશું। પછી તેમાં પાછળથી ઘી ઉમેરવાથી શીરાનો સ્વાદ બહુ સરસ લાગે છે। બધી જ વસ્તુ મિક્સ કરીને આપણે હવે ગેસ બંધ કરી ગરમા ગરમ શીરાને સર્વિંગ બોલમાં કાઢી લઈશું। તો તમે જુઓ ખૂબ જ ઓછા રેસા દેખાય છે અને ખૂબ જ ટેસ્ટી શીરો તૈયાર થયો છે। જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો શક્કરિયાનો શીરો બિલકુલ તૈયાર છે। જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર કરી સબસ્ક્રાઈબ કરી દેજો।